જય માતાજી મિત્રો, જો આજે વરસાદ આપણે બહુ પડ્યો છે. રીંગણામાં પાણી ફૂલ ભરાઈ ગયું છે અને જો ખેતરમાં ઓલા ખેતરમાંથી રીંગણામાં પાણી આવવાનું છે. ફૂલ ભરાઈ ગયું છે રીંગણામાં પાણી. જો લા રીંગણા આપણે તો ડૂબાઈ જશે પાણીમાં. આજે ફૂલવાળા ભરાઈ ગયા છે અને વરસાદ ચાલુ છે. ડેડકપ બોલવાનું ચાલુ છે. જોવા માટે આવ્યા હતા તારે કે કેટલું પાણી ભરાણું છે રીંગણામાં. આપણે વરસાદ પડ્યો બહુ સારું છે. બધું આટલા ગાડી તો હુકાતું તેના કારણે તો સારું છે વરસાદમાં. જો મગફળી હમણાં વાવી તૈયારી અમારા કાકાની છે, પણ જો પાણીમાં ડૂબી ગઈ છે. એ થઈ જશે, એનો વધો નથી મગફળીમાં. તો કેટલું પાણી ભર્યું છે જોઈ લો રીંગણામાં, અને બધામાં પાણી તો ભરેલું છે. બધું ધોન હુકાતું તેને બદલે તો વરસાદ પડે બહુ સારું. હજી પડે તો થોડો મોટો સારું, ખેડૂતોને બહુ રાહત મળે. મગફળી ઊંખરે, ઝાર ઊંખરે અને એડા નાખવાનું ચાલુ થઈ જાય. અમુક નાખી દીધા છે, અમુક ઉગી ગયા છે અને અમુક નાખવાનું ચાલુ છે. જોઈ લો વરસાદ, બહુ સારો વરસાદ પડ્યો આજે. બધા હવે વહેલની વાતના બધે બહાર નીકળવાનું ચાલુ થઈ ગયું છે. આટલે કડી તો કોઈ બહાર નહોતું આવતું. જોઈ લો ચેડે વળી પાછું આ બાજુ ચડ્યું છે, આ થમણી સાઈડ બધું બહુ છોડ્યું છે અને આ બાજુ વળી થોડુંક ઉઘાડું કર્યું છે. એ બાદ વરસાદ તો ચાલુ છે ઝાપટે ઝાપટે, પણ વરસાદ થોડોક પડ્યો છે. જોઈ લો આ બાજુ આ બધું એમને એમ પડ્યું હતું. ઝાર ભરાઈ ગઈ છે આપણે અને ગારે ભરાઈ જશે. જોઈ લો વરસાદ બહુ સારો પડ્યો છે. રીંગણામાં બહુ પાણી ભરેલું પડ્યું છે. તમને બતાવું ચલો થોડું. જો નાના નાના છોકરા બધાએ પાણી માટે સ્પેશિયલ પાણી જોવા માટે હેડ્યા છે. તમને બતાવું ચલો થોડો. જો છોકરા હવે વહેલી વાત હવે બહાર નીકળે છે અને બધે વરસાદ જોવા નીકળે છે. પાણી કે કેટલું પાણી ભરાણું છે તમને ઝૂમ કરીને બતાવજો. હા તો નાના નાના છોકરા છે બધા લાઈવ બતાવું રહ્યો છું. રાતારમાં નીકળે જ છે બધે બહાર. તમને ચલો અહીંયા બતાવો. ઉભા રહો ઘડીક. જ્યારે મરસા છે, મરસદ છે દેખાતા જ ને. જો છોકરા જેવા ટોપી ઉઢી ઉડીને હેડ્યા છે. જો પાણી છે એમાં પાણી નહીં, પણ જો છોકરાને મજા પડી ગઈ. જોઈ લો જેવા જેવા ગારા માલોટે છે. જોઈ લો કેટલા હેડ્યા છો બધે. શું ખેતરમાં શું કરશો તારે? તો છોકરા હેડ્યા છે ખેતરમાં પાણી જોવા માટે સ્પેશિયલ. જો પડતા જોઈ છે. તમારે પણ છોકરા બહાર નીકળ્યા તો કોમેન્ટમાં જણાવજો. જો યાર છોકરા પાણી ભરાઈ ગયું છે. છોકરા પાણી જોવા સારું કોઈને આવ્યા છે. આ રીંગણ હમણાં વાયેલા છે.